હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં પીવાની મજા આવી જાય એવી ફક્ત 2 જ મિનિટમાં ખાસ વેનીલા ફ્લેવરની લસ્સી. પ્લેન લસ્સી તો નોર્મલી આપણે બનાવીને પીતા જ હોય છે, પણ જો તમે એકવાર આ ઠંડી ઠંડી વેનીલા લસ્સી બનાવીને પીશો તો એનો સ્વાદ તમે ક્યારેય ભૂલાવી નહીં શકો. આ એટલી ટેસ્ટી લાગે છે. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે 1 કપ અને એની ઉપર અડધો કપ એટલે કે 1.5 કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લઈશું. દહીં એકદમ વધારે પડતું ખાટું હોય એવું નથી લેવાનું. હવે એમાં આપણે 3 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરવાની છે અને આને આપણે 30 સેકન્ડ માટે આ રીતના હેન્ડ બીટરની મદદથી ફેંટી લઈશું, જેથી જે દહીંમાં ગાંઠ હોય એ નીકળી જાય અને દહીં આપણું એકદમ સ્મૂધ થઈ જાય. તો તમે જોઈ શકો છો દહીં આપણું એકદમ સ્મૂધ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર એડ કરવાનું છે ફક્ત 2 ચમચી જેટલું ઠંડુ પાણી. તમે ચાહો તો ઠંડા પાણીની જગ્યાએ 2 ચમચી ઠંડુ દૂધ પણ ઉમેરી શકો છો. હવે એમાં 1 ચમચી જેટલું આપણે વેનીલા એસેન્સ ઉમેરીશું, કારણ કે વેનીલા ફ્લેવરની લસ્સી છે તો 1 ચમચી જેટલું એસેન્સ આપણે આમાં એડ કરી જ દેવાનું છે. આનાથી ઓછું નથી ઉમેરવાનું. હવે ફરીથી આપણે 30 સેકન્ડ માટે એને ફેંટી લઈએ, જેથી આપણી ખાંડ જે છે એ પણ ઓગળી જાય. તો આ આપણી વેનીલા લસ્સી બનીને તૈયાર છે. હવે આપણે ગ્લાસમાં એને સર્વ કરી લઈએ. ફક્ત 2 જ મિનિટમાં આ લસ્સી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. ઉનાળામાં દહીંની આ મીઠી લસ્સી પીવાથી પેટની બળતરા, એસિડિટી દૂર થાય છે અને શરીરને ખૂબ જ ઠંડક મળે છે. તો આ લસ્સી તમે ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. હવે એની ઉપર આપણે દહીંની મલાઈ મૂકવાની છે. મેં આ જે લસ્સી છે દહીંમાં જે યુઝ કર્યું છે, ઘરે જમાવેલું જ દહીં યુઝ કર્યું છે. તો એની ઉપર જે મલાઈ હોય છે એ મૂકી છે. રેડીમેડ દહીં લેતા હોય ને મલાઈ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે થોડા ઝીણા સમારેલા બદામ પિસ્તાથી આપણે એને ગાર્નિશ કરી લઈશું. આ લસ્સીને વધારે ડેકોરેટ કરવા માટે થોડું રોઝ સિરપ લઈને એને હું આ રીતે અનઇવનલી ડેકોરેટ કરી દઉં છું. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો.